નમસ્તે મિત્રો, ગામની અંદર 100 થી વધુ લોકોના મોત થયા। દરરોજના 7 મોત થયા। કયા ગામની અંદર આ ઘટના બની છે? આટલા મોત થતા ગામની અંદર ખળભળાટ છે મચી ગયો છે। આ પૂરી ઘટનાની વાત આજના વિડીયોમાં તમને કરવાની છે, તો થોડો ટાઈમ કાઢી આજનો વિડીયો પૂરો જોઈ લેશો તો તમામ માહિતી છે તે તમને મળી જશે। મિત્રો, વિડીયોની શરૂઆત કરી પહેલા ખાસ વિનંતી છે, 85% કરતાં વધુ ગુજરાતી લોકો આ ચેનલના વિડીયો છે તે દરરોજ જુએ છે, પરંતુ હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન છે ને જરૂર પ્રેસ કરજો। સાથે બાજુમાં રહેલ બેલ આઇકન પણ દબાવજો, જેથી આ ચેનલ ઉપર જેવા વિડીયો અપલોડ થાય તરત જ તમને મળી જાય। તો ચાલો મિત્રો, આપણે આજના વિડીયોની શરૂઆત કરી। મિત્રો, ગામની અંદર 100 થી વધુ લોકોના મોત થયા છે। કયા ગામની અંદર આ ઘટના બની છે તેની પૂરી માહિતી જોઈશું। કોરોના મહામારી આ બીજી લહેરની અંદર ગામડાઓ છે તેને પણ પોતાની ઝપેટની અંદર લઈ લીધા છે। ગામડામાં ઘણા લોકો નિદાનના અભાવે અને પૂરતી સારવાર ન મળવાના કારણે મરી રહ્યા છે। ગામડાની અંદર આરોગ્યની પૂરતી સુવિધાઓ છે તે પણ ઉપલબ્ધ નથી। આવા સમયમાં આપણે આપણા પરિવાર અને કુટુંબને કોરોનાથી બચાવી અને જો પરિવારમાં કોઈ સભ્યને કોરોના થાય તો ખાસ સમયસર અને યોગ્ય સારવાર મળી રહે તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે। આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે તે ગામ છે તે યમુનાને અડીને આવેલું ગામ છે। આ ગામમાં છેલ્લા 1 મહિનામાં 100 થી વધુ લોકોના મોત થયા છે। ગ્રામીણોનું કહેવું છે કે મોતનું કારણ છે તે ખૂબ તાવ અને શ્વાસ ચઢવો એ છે, એટલે કે પૂરતું નિદાન પણ થતું નથી, તે પહેલાં જ દર્દીનું મોત થઈ જાય છે। કોઈને સારવાર છે તે મળી નથી। પંચાયતની ચૂંટણી હતી, પરિણામે પ્રચારની સાથે ગામની અંદર સંક્રમણનો ગ્રાફ છે તે પણ વધતો રહ્યો હતો। લોકોએ શરદી અને તાવના કેસ માની નજરઅંદાજ કરી દીધા હતા, પરંતુ કેસ છે તે વધતા રહ્યા। ત્યારબાદ દરરોજ 1-2 લોકોના આ લક્ષણોની સાથે મોત પણ થવા લાગ્યા। ગામમાં રહસ્યમય તાવથી બધા લોકોના મોત છે તે થયા હતા। 23 એપ્રિલનો દિવસ છે તે ગામ માટે ડરામણો દિવસ હતો। આ દિવસે 7 લોકોના એક સાથે મૃત્યુ છે તે ગામની અંદર થયા હતા। ગામના અમુક લોકોનું કહેવું છે કે ગામમાં જાગૃતિની જબરદસ્ત કમી છે, કેમ કે ગામના લોકોના લક્ષણો જોઈએ તો તાવ, શરદી એવા લક્ષણ હતા, પરિણામે કોરોના જોઈ શકે, પૂરતું ટેસ્ટિંગ કરાવતા નહોતા, પૂરતી સુવિધા નહોતું, ગામના લોકોની અંદર જાગૃતિ છે તેનો પૂરેપૂરો અભાવ હતો। કેટલાક લોકોએ કોરોનાનો ખતરો છે તેને હવામાં ઉડાડી દેતા આવી સ્થિતિ છે તે સર્જાઈ હતી। ગામના લોકોનું કહેવું છે કે મોતનું કારણ છે તે કોવિડ જ છે, એટલે કે કોરોના જ છે। આ ગામનું નામ લલોલી છે, જે ફતેપુર જિલ્લાની અંદર આવેલું છે।